ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર અને એકદમ ઝટપટ બની જાય તેવા ચોખાના પુડલાની રેસીપી। તો જો ઘરમાં બાળકો શાકભાજી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે આ રીતે શાકભાજીથી ભરપૂર એવા ચોખાના પુડલા ઝટપટ બનાવીને તૈયાર કરી શકો છો। અને આ પુડલા ઘરડા પણ ખાઈ શકે તેવા એકદમ રૂ જેવા પોચા બનીને તૈયાર થશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। હવે એકદમ ટેસ્ટી અને હેલ્ધી ચોખાના પુડલા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા ચોખા લઈ લીધા છે। તો આ ચોખાના પુડલા બનાવવા માટે તમે ખીચડિયા, કોલમ કે પછી બાસમતી કોઈ પણ ક્વોલિટીના ચોખાનો યુઝ કરી શકો છો। તમારા પાસે જે ચોખા અવેલેબલ હોય તેમાંથી તમે ઝટપટ આ પુડલા બનાવીને તૈયાર કરી શકો છો। હવે તેમાં પાણી ઉમેરી દઈશું અને જ્યાં સુધી આપણા ચોખામાંથી એકદમ ક્લીન પાણી ના મળે ત્યાં સુધી તેને એકદમ સારી રીતે વોશ કરી લઈશું। તો અહીંયા મેં ચોખાને 2 થી 3 વાર એકદમ સારી રીતે વોશ કરીને તૈયાર કરી લીધા છે। હવે આપણે તેમાં 1.5 થી 2 કપ જેટલું થોડુંક ગરમ હોય તેવું પાણી ઉમેરીશું અને તેને 2 થી 3 કલાક માટે રેસ્ટ આપી દઈશું। તો અહીંયા જો તમારી પાસે સમય હોય તો તમે નોર્મલ પાણીમાં તેને 4 થી 5 કલાક માટે પલાળી શકો છો, પણ જો તમારી પાસે સમય ના હોય તો તમે આ રીતે થોડા ગરમ પાણીમાં ચોખાને પલાળશો તો આપણા ચોખા એકદમ ઝડપથી પલળી જશે અને એકદમ સોફ્ટ પણ થઈ જશે। તો હવે તેને 2 થી 3 કલાક માટે રેસ્ટ આપીશું। હવે લગભગ ચોખાને રેસ્ટ આપે 2 કલાક જેવું થઈ ગયું છે અને આ રીતે આપણે ચોખાના દાણાને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણા ચોખા એકદમ ઝડપથી તૂટી જાય છે, મીન્સ કે આપણા ચોખા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે। તો હવે એક મિક્સર જાર લઈશું અને તેમાં 3 તીખા હોય તેવા લીલા મરચાં ઉમેરીશું। તો આ પુડલામાં આપણે બીજા કોઈ જ લાલ મરચું પાવડરનો યુઝ નહીં કરીએ, તો મરચાં તમારે થોડાક તીખા હોય તેવા જ લેવાના, એટલે બહુ સારો એવો ટેસ્ટ આવશે। હવે આ રીતે આપણે પાણીમાંથી ચોખાને નિતારીને મિક્સર જારમાં ઉમેરીશું। તો આ ચોખાને પીસતી વખતે આપણે ફક્ત 1/4 કપ જેટલા પાણીનો જ યુઝ કરવાનો છે, વધારે પડતા પાણીનો બિલકુલ પણ આપણે યુઝ નહીં કરીએ। તો આ રીતે આપણે પાણીમાંથી ચોખા નિતારીને મિક્સર જારમાં ઉમેરીશું અને હવે તેમાં ઉપરથી 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને ચોખાને એકદમ સ્મૂથ પીસીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ચોખાને એકદમ સારી રીતે પીસીને તૈયાર કરી લીધા છે। હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને ચોખાની પેસ્ટને આ રીતે મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ચોખાની એકદમ આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। હવે મિક્સર જારમાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને મિક્સર જારને રિન્સ કરીને આ રીતે આપણે બાઉલમાં ઉમેરીશું, એટલે આપણી કોઈ પણ વસ્તુ વેસ્ટ નહીં જાય। તો અહીંયા વધારે પડતા પાણીનો આપણે બિલકુલ પણ પહેલાં યુઝ નહીં કરીએ। આ રીતે અડધા કપ જેટલું પાણી ઉમેરીને રિન્સ કરીને મેં ઉમેરી દીધું છે। હવે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લઈશું અને તેને આ રીતે એકદમ ઝીણું ખમણ હોય તેનાથી ખમણીને ચોખાની પેસ્ટમાં ઉમેરીશું। તો આ પુડલામાં બાફેલા બટેકાનો ટેસ્ટ બહુ સારો લાગે છે, તો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાના। જો મીડિયમ સાઇઝના બટેકા હોય તો 2 બટેકા અને જો મોટું બટેકું હોય તો ફક્ત એક જ બાફેલા બટેકાનો તમારે યુઝ કરવાનો છે અને આ રીતે એકદમ ઝીણું ખમણ હોય તેનાથી ખમણીને તમારે ઉમેરવાના। અને હવે તેમાં અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું। તો અહીંયા મારી પાસે પેસ્ટ છે એટલે મેં પેસ્ટ ઉમેરી છે, પણ જો તમારી પાસે પેસ્ટ ના હોય તો જ્યારે તમે ચોખાને પીસો ત્યારે તમારે 1 પિંચ જેટલા આદુના ટુકડાને અંદર જ પીસી લેવાના। અને હવે તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું સહેજ ખાટું હોય તેવું દહીં ઉમેરીશું। તો અહીંયા ટોટલી મેં 1/4 કપ જેટલું દહીં ઉમેરી દીધું છે। હવે તેમાં અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને હવે બધી સામગ્રીને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો ચોખાની પેસ્ટ સાથે બટેકા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે। હવે આપણા પુડલાને હેલ્ધી બનાવવા માટે તેમાં શાકભાજી ઉમેરીશું। તો શાકભાજીમાં અડધા કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીશું, અડધા કપ જેટલું ઝીણું કાપેલું કેપ્સિકમ અને 1 કપ જેટલું ગ્રેટ કરેલું ગાજર ઉમેરીશું। તો અહીંયા મેં ગાજરનું પ્રમાણ વધારે રાખેલું છે, તમને શાકભાજી જે વધારે પસંદ કે ના પસંદ હોય તે રીતે તમે ઉમેરી શકો છો।
અને હવે તેમાં લાસ્ટમાં અડધા કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા તમે અડધા કપ જેટલું ઝીણું કાપેલું ટામેટું ઉમેરવા માંગતા હોય તો ટામેટું પણ ઉમેરી શકો છો. હવે બધા શાકભાજીને આપણે બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા જો તમારી પાસે કેપ્સિકમ ગાજર ના હોય તો તમે ફક્ત ડુંગળી અને ધાણા ઉમેરીને પણ આ પુડલા બનાવી શકો છો. પણ જો ઘરમાં શાકભાજી બાળકો ના ખાતા હોય તો તમે આ રીતે શાકભાજીથી ભરપૂર એવા આ પુડલા બનાવીને બાળકોને આપશો તો બહુ ટેસ્ટી એવા લાગશે અને શરીર માટે હેલ્ધી પણ રહેશે. અને આ રીતે પુડલા બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા શાકભાજીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. પણ અત્યારે આપણું બેટર થોડુંક થીક છે તો ઉપરથી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી મિક્સ કરીશું. તો આ બેટર તમારે વધારે પડતું જાડું પણ નથી રાખવાનું અને વધારે પડતું પાતળું પણ નથી રાખવાનું. તો ટોટલી 1/4 કપ જેટલું પાણી ઉમેરીને મેં આ રીતનું મીડિયમ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં અડધી ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને ઇનોને એક્ટિવેટ કરવા માટે આપણે ઉપરથી 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ઇનોને એકદમ સારી રીતે બેટરમાં મિક્સ કરીશું. તો અહીંયા જો ઇનો ના હોય તો તમે 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એટલે કે ખાવાના સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઇનોનું રિઝલ્ટ વધારે સારું આવશે. તો આ રીતે આપણે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને હવે પુડલા બનાવીશું. તો અહીંયા પુડલા બનાવવા માટે મેં આ રીતની મીડિયમ સાઇઝની પેન લીધી છે, તેમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો આ પુડલામાં આપણે એકદમ ઓછા તેલનો યુઝ કરીશું અને આ રીતે આપણે તેલને થોડુંક પેનમાં ફેલાવીશું અને હવે 1 થી 1.5 ચમચા જેટલું આપણે આ રીતે બેટર ઉમેરીશું અને થોડોક ગોળ શેપ આપી દઈશું. તો તમારે નાના કે મોટા જે સાઈઝના પુડલા બનાવવા હોય તમે બનાવી શકો છો. અને હવે આપણે પુડલાને ઉપરથી એકદમ સારી રીતે ડ્રાય થવા દઈશું અને ઉપરથી આપણું પુડલું થોડુંક ડ્રાય થઈ જાય એટલે મેં 2 થી 3 ટીપા જેટલું તેલ ઉમેરી દીધું છે અને હવે આ રીતે આપણે સ્પેચ્યુલાથી તેને પલટી દઈશું. તમે જોઈ શકો છો નીચેથી આપણું પુડલું એકદમ સરસ રીતે હલકું ક્રિસ્પી થઈ ગયું છે. તો નીચેથી પણ આપણું પુડલું હલકું ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આ રીતે પ્રેસ કરીને અલટી પલટીને શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બંને સાઈડથી આપણું પુડલું આ રીતે હલકું ક્રિસ્પી થઈ ગયું છે અને વેજીટેબલ્સથી ભરપૂર એવું આપણું આ પુડલું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો બિલકુલ આ જ રીતે મેં પેનમાં બીજું બેટર પણ ફેલાવીને તૈયાર કરી લીધું છે અને હવે તેને ઢાંકીને આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે આપણે ઢાંકીને થવા દઈશું એટલે એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. ઉપરથી થોડુંક તેલ ઉમેરીશું અને હવે આ રીતે પ્રેસ કરતા જઈને તેને બંને સાઈડથી હલકું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. તો આ પુડલા એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને શાકભાજી હોવાના લીધે એકદમ હેલ્ધી પણ બનશે. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું આપણું આ પુડલું બનીને તૈયાર થયું છે. તો તમે ક્યારે આ રીતે શાકભાજીથી ભરપૂર એવા ચોખાના પુડલા ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે. આ પુડલાને તમે ટોમેટો કેચઅપ કે ચા સાથે ખાઈ શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.